અમારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે ગણેશ ચતુર્થીના પ્રસાદ માટે ગણપતિ દાદાને ખૂબ જ પ્રિય એવા ચૂરમાના લાડુ બનાવીશું। તો ચાલો મુઠિયા તળવાની ઝંઝટ વગર ખૂબ જ સરળતાથી પરફેક્ટ માપ સાથે આ ચૂરમાના લાડુ બનાવવાની શરૂઆત કરીએ। ચૂરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 2 કપ ઘઉંનો જાડો લોટ લઈ લેશું। જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ અવેલેબલ ના હોય તો 1 કપ ઘઉંનો ઝીણો રોટલીનો લોટ અને 1 કપ રવો લેવો। હવે લોટને મોણ આપવા માટે તેમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીને તેને લોટમાં હાથ વડે મસળીને સરસ રીતે મિક્સ કરી લેશું। અહીંયા લોટમાં તેલને બરાબર રીતે મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે। આ રીતે લોટમાં તેલને બરાબર રીતે મિક્સ કરીશું તો આપણા લાડવા મસ્ત દાણેદાર બનશે। લોટમાં તેલને સરસ રીતે મિક્સ કરી લીધા પછી લોટમાં આ રીતે મુઠ્ઠી વડે એટલું મોણ હોવું જોઈએ। લોટમાં સરસ રીતે મોણ અપાઈ જાય ત્યાર પછી થોડું પાણી એડ કરીને ભાખરીનો લોટ બાંધીએ એ રીતનો થોડો કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું। હવે અહીંયા જોઈ શકાય છે કે રોટલીના લોટથી થોડો કઠણ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। તો હવે તેને ઢાંકણ ઢાંકીને 3 થી 4 મિનિટ માટે રેસ્ટ આપીશું। 3 થી 4 મિનિટ જેવું રેસ્ટ આપ્યા પછી હવે લોટને લઈ હાથ વડે થોડો મસળીને લોટને સ્મૂથ કરી લેશું। હવે જોઈ શકાય છે કે લોટ મસ્ત સ્મૂથ થઈ ગયો છે। તો હવે આ લોટના 3 એકસરખા ભાગ કરીને તેના ગોળ લુવા તૈયાર કરીશું। લોટમાંથી આ રીતે લુવા તૈયાર થઈ જાય ત્યાર પછી હવે પાટલી અને વેલણની મદદથી મોટી ભાખરી વણી લેશું। ભાખરીને જાડી કે પતલી તમે કોઈ પણ રીતે બનાવી શકો છો, પણ જો ભાખરી જાડી હશે તો પણ ચાલશે, ભાખરીને વધારે પાતળી વણવાની જરૂર નથી। અહીંયા જોઈ શકાય છે કે ભાખરી મસ્ત વણાઈ ગઈ છે। તો હવે તેને ગરમ તાવડીમાં મૂકી ભાખરીને શેકી લેશું। તાવડી પર ભાખરી મૂક્યાની 1 મિનિટ પછી આ રીતે ભાખરીને ઉથલાવીને જોશું અને જે સાઈડ ભાખરી કાચી હશે એ સાઈડે ફેરવીને પકાવી લેશું। એક સાઈડથી ભાખરી સરસ રીતે પાકી જાય ત્યાર પછી તેની બીજી સાઈડને પણ પકાવીશું। આ રીતે ભાખરીની સાઈડ ચેન્જ કરતાં બંને સાઈડથી ભાખરી સરસ રીતે પ્રોપરલી પાકી જાય પછી તેને એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે બાકીની બધી ભાખરી બનાવીને તૈયાર કરીશું। બધી ભાખરી સરસથી તૈયાર થઈ ગઈ છે। તો હવે આ ભાખરીને થોડીવાર માટે ઠંડી થવા દેશું। હવે ભાખરી મસ્ત ઠંડી થઈ ગઈ છે। તો હવે ભાખરીનો ભૂકો કરવા માટે પહેલાં ભાખરીને નાના કટકામાં કટ કરી લેશું। આ રીતે ભાખરીના નાના કટકા કરવાથી તેનો ભૂકો સરળતાથી થઈ જાય છે। તો હવે જોઈ શકાય છે કે બધી જ ભાખરીના કટકા થઈ ગયા છે। તો હવે આમાંથી થોડા કટકા જેટલા મિક્સર જારમાં સમાય એટલા કટકા લઈને તેનો ભૂકો કરી લેશું અને આ જ રીતે બાકીની બધી જ ભાખરીનો ભૂકો કરીને તૈયાર કરીશું। ભાખરીનો ભૂકો કર્યા પછી જોઈ લેવું કે ભાખરીનો બરાબર ભૂકો થયો છે કે નહીં। જો અંદર ભાખરીના કટકા રહી ગયા હોય તો તેને ફરીથી પીસી લેવા। હવે આપણો આ લાડવા માટેનો ભાખરીનો ભૂકો તૈયાર થઈ ગયો છે। તો તેને સાઈડમાં રાખીને બીજી સાઈડ એક વાસણમાં 1 ટીસ્પૂન ઘી ગરમ મૂકીશું। ઘી ગરમ થાય એટલે તેમાં 1/4 કપ ચોપ ડ્રાયફ્રૂટ ઉમેરી તેને સ્લો ફ્લેમ ઉપર રોસ્ટ કરીશું। ડ્રાયફ્રૂટને રોસ્ટ કરતી વખતે તેને કન્ટિન્યુઅસ ચમચા વડે હલાવતા રહેવું, નહીં તો ડ્રાયફ્રૂટ બળી જાય છે। ડ્રાયફ્રૂટને રોસ્ટ કરતી વખતે તેનો સ્લાઇટ કલર ચેન્જ થાય એવું લાગે એટલે તેમાં 1 થી 2 ટેબલસ્પૂન જેટલી કિસમિસ ઉમેરીને તેને પણ રોસ્ટ કરીશું। 1.5 થી 2 મિનિટ જેવું લો ફ્લેમ ઉપર રોસ્ટ કર્યા પછી હવે જોઈ શકાય છે કે કિસમિસ મસ્ત ફૂલાવા લાગી છે। તો હવે આ રોસ્ટ કરેલા બધા ડ્રાયફ્રૂટને આપણે જે લાડવા માટે ભાખરીનો ભૂકો તૈયાર કર્યો છે તેમાં ઉમેરી દેશું।
ડ્રાયફ્રૂટને કાઢી લીધા પછી તે જ વાસણમાં ગોળની પાઈ લેવા માટે 2/3 કપ ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં અડધો કપ ગોળ ઉમેરી ગોળને ઓગાળીશું. ગોળ તમે તમારા સ્વાદ પ્રમાણે થોડો વધુ ઓછો ઉમેરી શકો છો. ઘીમાં ગોળ ઉમેર્યા પછી તેને સતત ચમચા વડે હલાવતું રહેવું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, નહીં તો ગોળ બળી જવાની શક્યતા રહે છે. ગોળ સરસ રીતે ઘીમાં ઓગળી જાય અને ત્યાર પછી આ રીતે બબલ્સની જેમ ઘીમાં ઉપર તળવા લાગે એટલે સમજવું કે ગોળની પાઈ આવી ગઈ છે. એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી હવે આપણે જે ભાખરીનો ભૂકો લાડવા માટે તૈયાર કર્યો છે તે ભૂકો અને રોસ્ટેડ ડ્રાયફ્રૂટ બધી જ વસ્તુ આ ગોળની પાઈમાં ઉમેરીને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. અહીંયા જો તમને ઘીનું પ્રમાણ થોડુંક કંઈ ઓછું લાગતું હોય તો તમે ઘીને ગરમ કરીને ઉમેરી શકો છો. હવે આપણું આ મિક્સચર લાડવા બનાવવા માટે તૈયાર છે. અહીંયા તમે હાથ વડે લાડવા બનાવી શકો છો, પણ અત્યારે મેં આ રીતે લાડવાનું મોલ્ડ લીધું છે. આ મોલ્ડમાં આપણે લાડવા બનાવીશું. તો તેના માટે મોલ્ડમાં ચમચાની મદદથી આ રીતે લાડવાનું મિક્સચર ઉમેરતા જશું. જેટલું મોલ્ડમાં સમાય તેનાથી થોડું વધુ મિક્સચર તેમાં ઉમેરીને ઉપરથી ચમચા વડે સરસથી વજન આપીશું, જેથી કરીને લાડવાનો શેપ સરસ રીતે બહાર આવે. હવે જોઈ શકાય છે કે મોલ્ડમાં સરસ રીતે લાડવાના મિક્સચરને પ્રેસ કરીને સેટ કરી દીધું છે. તો હવે આ લાડવાને મોલ્ડમાંથી અનમોલ્ડ કરીશું. તો તેના માટે લાડવાના મોલ્ડને આ રીતે બધી સાઈડેથી પ્રેસ કરશું એટલે લાડવો ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. ડીમોલ્ડ કર્યા પછી જોઈ શકાય છે કે કેટલો મસ્ત આપણો લાડવો તૈયાર થયો છે. તો હવે આ જ રીતે બાકીના બધા લાડવા બનાવીને તૈયાર કરીશું. આ રીતે બધા લાડવા ડીમોલ્ડ થઈ જાય ત્યાર પછી તેના ઉપર થોડા ખસખસના બી મૂકીને લાડવાને ગાર્નિશ કરીશું. ખસખસની સાથે થોડા ચોપ ડ્રાયફ્રૂટ વડે પણ તમે લાડવાને ગાર્નિશ કરી શકો છો. આપણા આ ચૂરમાના લાડુ તૈયાર છે અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલા મસ્ત બન્યા છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ચૂરમાના લાડુનો ભોગ ગણપતિ દાદાને ધરાવીએ. તમે પણ આ ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ દાદાને ખૂબ જ પ્રિય એવા ચૂરમાના લાડુ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.